તો આજે આપણે બનાવીશું એકદમ યુનિક સ્ટાઇલ પેટીસ સમોસા, જે તમે ક્યારેય નહીં બનાવ્યા હોય, એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું એક અલગ જ સ્વાદ સાથે પેટીસ સમોસા. આજે આપણે બનાવીશું યુનિક સ્ટાઇલ પેટીસ સમોસા. એના માટે સૌથી પહેલા આપણે લોટ બાંધી લઈશું. આ મેંદાનો લોટ મેં લીધેલો છે, 2 નાની વાટકી જેટલું. એની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. સાથે આપણે મોણ એડ કરી દઈશું. ફરી જેટલું તેલ એડ કરું છું, એટલે સમોસા આપણે એકદમ ખાસ્તા બનશે. સારી રીતના આપણે બધું મિક્સ કરી દેવાનું છે. આપણે સમોસાનો લોટ બાંધી લીધેલો છે. હવે આપણે આને થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈશું. પેટીસ સમોસા બનાવવા માટે આપણે બટેકા લીધેલા છે, બાફેલા 3 નંગ જેટલા, અને સાથે આપણે 1 વાટકી વટાણા બાફેલા લીધેલા છે. તો સૌથી પહેલા આપણે આ બટેકાને છાલ ઉતારી લઈશું અને નાના નાના કટકા કરી લઈશું. અહીંયા આપણે બટેકા સમારી લીધેલા છે. હવે આપણે આ જે સ્ટફિંગ બનાવવાનું છે, ગરમ કરવાનું છે, એટલે વઘારી લઈશું આપણે. એના માટે આપણે તેલ ગરમ થવા મૂકેલું છે, 2 પરી જેટલું. તો એની અંદર આપણે 1 નાની વાટકી જેટલા સિંગદાણા એડ કરીશું, અને સિંગદાણા આપણે શેકી લેવાના છે. સાથે આપણે લીમડાના પત્તા એડ કરીશું. સારી રીતના આપણે આને શેકાવા દઈશું. સિંગદાણા આપણા સરસ શેકાઈ ગયા છે. હવે આપણે 2 ચમચી જેટલા તલ એડ કરી દઈશું. સાથે આપણે અહીંયા કેપ્સિકમ મરચાં લીધેલા છે મેં, અને લીલા મરચાં લીધેલા છે, એ આપણે એડ કરી દઈશું. કોથમીર એડ કરી દઈશું. એકદમ સારી રીતના આપણે બધું મિક્સ કરી દેવાનું છે. બે મિનિટ માટે આને સતત આવી રીતના મિક્સ કરતા રહીશું. હવે આપણે આ મસાલાની અંદર બીજા મસાલા એડ કરી દઈશું. એ અડધી ચમચી જેટલું આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. સાથે આપણે થોડો ગરમ મસાલો એડ કરીશું, એ પણ આપણે અડધી ચમચી લેવાનો છે. અડધી ચમચી આપણે હળદર એડ કરી દઈશું. 1 મોટી ચમચી ધાણા જીરું એડ કરીશું. એકવાર ફરીથી આપણે મિક્સ કરી લઈશું મસાલાને. હવે જે આપણે બાફેલા બટેકા લીધેલા છે તે એડ કરવાના છે. આ એકદમ મેં ઝીણા ઝીણા સમારી દીધેલા છે. સાથે આપણે અહીંયા 1 વાટકી જેટલા વટાણા બાફીને લીધેલા છે, તે પણ અંદર એડ કરી દઈશું. થોડી વાર આપણે આને મિક્સ કરતા રહીશું. એકદમ સારી રીતના આપણે બધું મિક્સ કરી દીધેલું છે મસાલા. હવે આપણે આની અંદર લીંબુનો રસ એડ કરીશું. અડધા લીંબુનો રસ હું અહીંયા એડ કરું છું. સાથે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. એકદમ સારી રીતના આપણે ફરીથી બધું મિક્સ કરી દઈશું અને ગેસ બંધ કરી દઈશું. હવે આપણે સ્ટફિંગ રેડી થઈ ગયું છે, એટલે આપણે સમોસા બનાવી દઈશું. એટલે આપણે આ લોટ લઈ લઈશું. આ લોટને આપણે કટકા કરી દઈશું. આવી રીતના ભાગ કરી લેવાના છે, અને રોટલી આપણે વણી લઈશું. આ થોડું આપણે યુનિક સ્ટાઇલ બનાવવાના છીએ, એટલા માટે પહેલા આપણે રોટલી બનાવી લઈશું. અહીંયા આપણે બધી રોટલી બનાવી લીધેલી છે. હવે આપણે જે સ્ટફિંગ છે તે લઈશું. એની અંદર આ સ્ટફિંગની અંદર આપણે દાડમના દાણા એડ કરીશું. આ એકદમ ઠંડુ થઈ જાય ત્યારે જ આપણે એડ કરવાના છે દાણા. હવે આપણે થોડું સ્ટફિંગ લઈશું, અને જે આપણે રોટલી બનાવેલી છે તે આપણે લેવાની છે. રોટલી લઈશું આપણે, સાથે આપણે જે સ્ટફિંગ છે તે આપણે લેવાનું છે. આવી રીતના લઈ લઈશું અને પેટીસ ટાઈપ બનાવી લઈશું ગોળ, અને એને આપણે વચ્ચે મૂકીશું આવી રીતના. અને હવે આપણે ઉપર બીજી રોટલી મૂકીશું.
એ રોટલીને આપણે આવી રીતના દબાવી લઈશું. જેથી આપણે સમોસા તળીએ ત્યારે બહાર ના નીકળી જાય સ્ટફિંગ. એકદમ સારી રીતના આપણે દબાવી લઈશું. હવે આપણે કાંટાવાળી ચમચી લેવાની છે, એનાથી આપણે આવી રીતના સાઈડમાં દબાવીશું. રીતના આપણે ડિઝાઇન કરીને વચ્ચે આપણે થોડું ચમચીથી દબાવીશું અને આ જે સાઈડનો ભાગ છે આપણે કટ કરી લેવાનો છે. ચોરસ ટાઈપ આપણે કરી લઈશું આવી રીતના ચારે સાઈડથી, અને જે આ સાઈડનો ભાગ છે આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો એકદમ ચોરસ સ્ટાઇલ થઈ ગઈ છે. આવી રીતના આપણે રેડી કરી દઈશું સમોસા પેટીસ. બધી રોટલીમાં આપણે સ્ટફિંગ ભરી દીધેલું છે. હવે આપણે પેટીસ સમોસા રેડી થઈ ગયા છે. આપણે આને તળી લઈશું. એના માટે આપણે તેલ ગરમ થવા મૂકેલું છે. તેલ ગરમ થઈ ગયેલું છે, આપણે એડ કરી દઈશું. બંને સાઈડથી આપણે બદામી બ્રાઉન કલરનો થવા દઈશું. ફ્રેન્ડ્સ, આપણા પેટીસ સમોસા રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ ઈઝી રીતે આપણે બનાવ્યા છે. તમે ઘરે જરૂરથી બનાવજો, તમને પણ પસંદ આવશે. જો તમને મારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મળીએ આપણે આવી જ નવી રેસીપી સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.